હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે ઉત્તરાયણ માટે એકદમ પોચા તલના લાડુ કેવી રીતે બનાવવા એ જોઈશું। તલના લાડુ તો મકર સંક્રાંતિ ઉપર આપણે બધા જ બનાવતા હોઈએ છીએ, પણ ઘણીવાર એ લાડુ લાકડા જેવા કડક થઈ જાય છે। એવું એટલા માટે થાય છે કે ગોળને આપણે વધારે કૂક કરી લઈએ છીએ। તો આજે હું તમને ગોળને પરફેક્ટ રીતે કેવી રીતે કૂક કરવા એ આ વિડીયોમાં શીખવાડીશ। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 1 કપ એટલે કે ગ્રામમાં 150 ગ્રામ સફેદ તલ ઉમેરીશું। 250 ml વાળો જે 1 કપ આવે છે એ ફૂલ ભરીને મેં તલ લીધા છે। હવે આ તલને આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને 3 થી 4 મિનિટ માટે શેકી લઈશું। તમે ચાહે આની ચીક્કી બનાવતા હોય કે લાડુ, પણ આ રીતે તલને ધીમા તાપે પહેલાં શેકી લેવા ખૂબ જ જરૂરી છે, જેથી એમાં જે કંઈ પણ ભેજ હોય એ જતો રહે અને તલ આપણે એકદમ ક્રિસ્પી થઈ જાય। પછી એમાંથી લાડુ અને ચીક્કી બનાવશું તો એકદમ પરફેક્ટ બનશે। 3 થી 4 જ મિનિટમાં આપણા તલ સરસ શેકાઈ ગયા છે। તલ શેકાઈ જશે એટલે એમાંથી થોડો તડતડનો અવાજ પણ આવવાનું શરૂ થઈ જશે, અને જો તમને એવી રીતે ખબર ના પડે તો તમે 3-4 તલ લઈને ચાખીને જોશો તો તમને એકદમ ક્રિસ્પી લાગશે। તો હવે એને એક પ્લેટમાં કાઢીને આપણે ઠંડા થવા દઈએ। હવે સેમ પેનમાં આપણે અડધી ચમચી ઘી ઉમેરીશું। ઘી ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી જ્યારે તમે લાડુ વાળશો તેમાં ખૂબ જ સરસ શાઇનિંગ આવશે। તો ઘી તમારે ના ઉમેરવું હોય અને નહીં ઉમેરો તો પણ ચાલશે। 3/4 કપ એટલે કે પોણો કપ આપણે એમાં ઝીણો સમારેલો દેશી ગોળ ઉમેરીશું। ગ્રામમાં આ 125 ગ્રામ ગોળ છે, અને અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેની મીઠાશ વ્હાઇટ કોલ્હાપુરી ગોળની કમ્પેરમાં વધારે હોય છે। જો તમે કોલ્હાપુરી ગોળ લેતા હોય તો તમારે 150 ગ્રામ તલની સામે સેમ ક્વોન્ટિટીમાં એટલે કે 150 ગ્રામ ગોળ લઈ લેવાનો છે। ગોળ થોડો કોગળે એટલે આપણે એમાં 1 ચમચી જ પાણી ઉમેરીશું। આનાથી વધારે પાણી બિલકુલ પણ ના ઉમેરવું, અને જો તમે 1 ચમચી પાણી પણ ના ઉમેરમાં માંગો તો પણ કંઈ વાંધો નથી, પણ આનાથી જ્યારે આપણે લાડુ વાળીશું તો ફટાફટ આપણું જે મિશ્રણ છે એ પેનમાં જામી નહીં જાય અને લાડુ બાંધવાનો આપણને એકદમ સરસ સમય મળી જશે। તો સતત હલાવતા રહીને ગોળને આપણે ઓગાળી લેવાનો છે। ગોળ ઓગળી જાય અને સહેજ બબલ્સ દેખાવાનું શરૂ થઈ જાય એટલે તરત જ એમાં તલ ઉમેરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ ઓગળ્યા પછી તરત જ આ રીતે બબલ્સ દેખાવાનું શરૂ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને એની અંદર આપણે તલ ઉમેરી દઈશું। જે રીતે આપણે તલની ચીક્કી બનાવતી વખતે ગોળને કૂક કરીએ છીએ એટલું આપણે લાડુમાં કૂક નથી કરવાનો હોતો। લાડુમાં બસ ગોળ ઓગળી જાય એટલે તરત જ બબલ્સ દેખાવાનું શરૂ થઈ જાય એટલે તલ ઉમેરી દેવાના છે। તો આપણા લાડુ એકદમ સરસ પોચા બનશે। તલ ઉમેરીને તરત જ ગેસ બંધ કરી દેવાનો છે, ચાલુ નથી રાખવાનો। બંધ ગેસમાં જ ફટાફટ આ રીતે તલ મિક્સ કરી લઈશું। જો તમે ગેસ ચાલુ રાખશો તો લાડુ જે છે એકદમ હાર્ડ બનશે। તો ચીક્કી કે લાડુ કંઈ પણ બનાવવા માટે બની શકે તો તમે દેશી જ ગોળનો યુઝ કરો, એ હેલ્થ માટે ખૂબ જ સરસ રહે છે। તો બરાબર મિક્સ કરી લીધા પછી આ મિશ્રણને તરત જ આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં કાઢી લઈશું। મોટે ભાગે આપણે આ જ ભૂલ કરીએ છીએ કે પેનમાં જ લાડુનું મિશ્રણ રાખીને લાડુ બાંધવા લાગીએ છીએ। તો પેન ઘણું ગરમ હોય છે તો લાડુનું મિશ્રણ જે છે એ કૂક થતું રહે છે। તો હવે આપણે એક બાઉલની અંદર થોડુંક પાણી લઈ લઈશું અને એનાથી આપણે બંને હાથને ભીના કરીને ફટાફટ લાડુ વાળી લઈશું। જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે લાડુ વાળી લેવાના છે, એટલે હાથને જો આપણે થોડું પાણીવાળું કરશું તો લાડુનું મિશ્રણ ગરમ પણ નહીં લાગે। આ રીતે એક હાથમાંથી બીજા હાથમાં લઈને લાડુ વાળશો તો લાડુ ગોળ પણ બનશે અને હાથમાં ગરમ પણ નહીં લાગે। તો તમે જોઈ શકો છો કેટલો સરસ ગોળ લાડુ બન્યો છે। ફરીથી હાથને પાણાવાળે કરીને બીજો લાડુ બનાવી લઈશું। શરૂઆતમાં 4-5 લાડુ બનાવતી વખતે તમારે હાથને ભીના કરવા પડશે, પછી કોઈ જરૂર નહીં પડે। તો આ રીતે ફટાફટ બધા જ લાડુ આપણે મીડિયમ સાઇઝના બનાવી લઈશું। તો ફ્રેન્ડ્સ, આપણા તલના લાડુ બનીને તૈયાર છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।